વેલકમ બેક ટુ અવર યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોમાં આપણે ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશન કરીશું અને સાથે સાથે ગ્રામરના નિયમો પણ શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા અહીંયા જો એક વાક્ય આપેલું છે, ભારત એક વૈવિધ્યસભર સંસ્કૃતિ અને સમૃદ્ધ ઇતિહાસ ધરાવતો દેશ છે. અહીંયા જો વાક્ય કેવું છે, ઇતિહાસ ધરાવતો દેશ છે, એટલે કે ફક્ત માહિતી મળે છે. કોના વિશે? તો કે ભારત વિશે માહિતી મળે છે. એટલે વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ. અને સિમ્પલ સેન્ટેન્સ છે એટલે કે કયો કાળ છે ઉપરથી આપણને ખબર પડે છે કે વર્તમાન કાળનું વાક્ય છે. અને કઈ કેટેગરીનું વાક્ય છે? તો કેટેગરી 1 વાળું વાક્ય છે. એમિઝારથી બનતું વાક્ય છે. શા માટે? કારણ કે અહીંયા જે સબ્જેક્ટ ભારત છે ને તેની પાસે હોવાની કંઈ માહિતી મળતી નથી, પરંતુ ભારત વિશે ફક્ત વધારાની માહિતી મળે છે. જો સબ્જેક્ટની પાસે છે એટલે કે કંઈક માલિકીનું હોત તો આપણે હેવ એઝનો ઉપયોગ કરત, પરંતુ અહીંયા આપણે શેનો ઉપયોગ કરીશું? એમિઝારનો, કારણ કે તેના વિશે ફક્ત માહિતી મળે છે. તો સૌથી પહેલાં આપણે વાક્ય બનાવીશું. તો વાક્ય બનાવવા માટે સૌથી પહેલાં શું કરવાનું? સબ્જેક્ટ મૂકીશું. તો સબ્જેક્ટ શોધવા માટે સિમ્પલ સેન્ટેન્સમાં શું કરવાનું? તો જે કંઈ માહિતી મળતી હોય તેને શું અથવા તો કોણ વડે પ્રશ્ન પૂછવાનો, એટલે આપણને જવાબ મળશે. જુઓ, તો આપણે પ્રશ્ન પૂછીએ, કોણ છે જે વૈવિધ્યસભર સંસ્કૃતિ અને સમૃદ્ધ ઇતિહાસ ધરાવે છે? તો ભારત. એટલે કે આપણને સબ્જેક્ટ મળશે શું? ભારત. તો આપણે અહીંયા શું મૂકીશું? ઇન્ડિયા. ત્યારબાદ આપણે પાછળથી શરૂઆત કરીશું. છે, તો છે માટે આપણે અહીંયા શું મૂકીશું? ઇઝ, કારણ કે થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ છે એટલા માટે. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? દેશ. પરંતુ અહીંયા જુઓ એક આપેલું છે, તો એક માટે આપણે આર્ટિકલ એ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? કન્ટ્રી, કારણ કે દેશ આપેલું છે એટલા માટે. ત્યારબાદ આપણે શું મૂકીશું? ધરાવતો. ધરાવતો એના માટે આપણે શું મૂકીશું? વિથ મૂકીશું. તો અહીંયા જો આપણે ધરાવતો એના માટે આપણે અહીંયા શું મૂક્યું? વિથ. વિથનું ગુજરાતી કોઈની સાથે પણ થાય, ધરાવવું પણ થાય, ઘણા બધા ગુજરાતી થાય એક જ શબ્દના. તો ફક્ત સાથે એવું જ ન થાય, પરંતુ ધરાવતું એનું અંગ્રેજી પણ શું થાય છે? વિથ થશે. તો આપણે અહીંયા વિથ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? તો અહીંયા જો ધરાવતો દેશ છે, શું ધરાવે છે? તો વૈવિધ્યસભર સંસ્કૃતિ અને સમૃદ્ધ ઇતિહાસ. તો આપણે સૌથી પહેલાં આ મૂકીશું, વૈવિધ્યસભર સંસ્કૃતિ. તો એના માટે જુઓ, વૈવિધ્યસભર માટે આપણે અહીંયા શું મૂક્યું? ડાયવર્સ. અને સંસ્કૃતિ તો કેવી? કલ્ચર. એટલે કે નાઉન છે, નાઉન વિશે વધારાની માહિતી મળે છે. એડજેક્ટિવ આપેલું છે, તો એના આગળ આપણે શું મૂકીશું? આર્ટિકલ એ. ત્યારબાદ આપણે અને માટે એન મૂકીશું. અને સમૃદ્ધ ઇતિહાસ એટલે કે અ રીચ હિસ્ટ્રી. તો જુઓ, સમૃદ્ધ ઇતિહાસ એટલે કે રીચ હિસ્ટ્રી, એની આગળ પણ આર્ટિકલ એ આવશે, કારણ કે એડજેક્ટિવ આપેલું છે. તો જુઓ, આપણું વાક્ય બની રેડી થઈ ગયું. ઇન્ડિયા ઇઝ અ કન્ટ્રી વિથ અ ડાયવર્સ કલ્ચર એન્ડ રીચ હિસ્ટ્રી. અને ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો અહીંયા જુઓ, અહીં વિવિધ ભાષાઓ, પરંપરાઓ અને તહેવારો જોવા મળે છે, જે ભારતની એકતા અને વિવિધતાને પ્રતિબિંબિત કરે છે. તો અહીંયા જુઓ, આ એક વાક્ય થયું અને આ બીજું વાક્ય થયું. તો સૌથી પહેલાં આપણે આ વાક્યને બનાવીશું. તો જુઓ, અહીં વિવિધ ભાષાઓ, પરંપરાઓ અને તહેવારો જોવા મળે છે. તો જુઓ, જોવા મળે છે એટલે કે ક્રિયાપદ આપેલું છે. મુખ્ય ક્રિયાપદ શું આપેલું છે? જોવું. એટલે કે વાક્ય કેવું છે? કાળનું વાક્ય છે. અને કયો કાળ છે? તો મળે છે, જોવા મળે છે. એટલે કે સબ્જેક્ટ કોઈ કામ કરે છે એવો અર્થ નીકળે છે, એટલે કે સાદા વર્તમાન કાળનું છે. અને ત્યારબાદ આપણે સબ્જેક્ટ શોધીશું. તો સબ્જેક્ટ શોધવા માટે આપણે શું કરીશું? તો જો પેસિવ વાક્ય હોય તો આપણે શું વડે પ્રશ્ન પૂછીશું, અને એક્ટિવ હોય તો આપણે કોણ વડે પણ પ્રશ્ન પૂછીશું. તો અહીંયા જુઓ, તો જોવા મળે છે, તો શું જોવા મળે છે? તો આપણને જવાબ મળશે ભાષાઓ, પરંપરાઓ અને તહેવારો. તો જુઓ, ભાષાઓ, પરંપરાઓ અને તહેવારો કંઈ જાતે જાતે જોવા ન મળે, કોઈ બીજા વ્યક્તિને જોવા મળે. એટલે કે આ વાક્ય કેવું છે? પેસિવ વોઇસનું વાક્ય છે. ભલે અહીંયા સબ્જેક્ટ દ્વારા કોઈ કામ કરવામાં આવે છે એવો અર્થ નથી નીકળતો, પરંતુ તેમ છતાં પણ અહીંયા જુઓ, જોવા મળે છે એટલે કે મળે છે આપેલું હોય, તેમ છતાં પણ આપણે વાક્યને શેમાં ગણી શકીએ? પેસિવમાં. કારણ કે ફક્ત ક્રિયાપદને વામાં એવું આપેલું હોય તો જ આપણે પેસિવ સમજવાનું એવું નથી. આના સિવાય પણ ઘણા બધા ક્રિયાપદો આપેલા છે, એમાં મળે છે એવું પણ આવે છે, અથવા તો વાય છે એવું પણ આવે છે. અને આના સિવાય 2-3 આવે છે, આવશે ત્યારે હું તમને શીખવાડીશ. તો વાક્ય કેવું છે? પેસિવ વોઇસનું. આપણને કેવી રીતના ખબર પડે? તો આપણે બે રીતે તપાસવાનું. તો આપણે પેસિવ વોઇસને બે રીતે ઓળખીશું. જે સબ્જેક્ટ આપે છે, જે જાતે કામ કરે છે, કે બીજા કોઈ દ્વારા કામ થાય છે, તો બીજા કોઈ દ્વારા. અથવા તો ક્રિયાપદને વામાં એવું લાગીને આવેલું છે. તો અહીંયા જુઓ, એવું લાગીને આવેલું નથી, પરંતુ જે સબ્જેક્ટ આપેલો છે ને તે જાતે કામ ન કરતો હોય, એટલે કે કોઈ બીજા વ્યક્તિઓ દ્વારા કામ થતું હોય, તો એટલા માટે આ વાક્ય કેવું છે? પેસિવ વોઇસનું. તો આપણે આને પેસિવ વોઇસ તરીકે બનાવીશું. તો સૌથી પહેલાં આપણે અહીં માટે અહીંયા હિયર મૂક્યું, અને ત્યારબાદ આપણે શું મૂકીશું? સબ્જેક્ટ. તો જુઓ, જોવા મળે છે, શું જોવા મળે છે? વિવિધ ભાષાઓ. એટલે કે આ એક કર્મ છે, પરંતુ તે સબ્જેક્ટને સ્થાને આવ્યું છે, એટલે કે કર્મ પર વધારે ભાર મૂકવામાં આવે છે. એટલે આ વાક્ય કેવું છે? પેસિવ વોઇસનું. વિવિધ ભાષાઓ, જેને આપણે શું કહીશું? ડિફરન્ટ લેંગ્વેજીસ. તો આપણે શું મૂકીશું? ડિફરન્ટ. તો અહીંયા જો આપણે વિવિધ ભાષાઓ માટે શું મૂક્યું? ડિફરન્ટ લેંગ્વેજીસ, કારણ કે ભાષાઓ એટલે એસ લગાડીશું. ત્યારબાદ પરંપરાઓ એટલે કે ટ્રેડિશન્સ, એસ લગાડીશું. અને તહેવારો એટલા માટે કે ફેસ્ટિવલ્સ, તો અહીંયા પણ આપણે એસ લગાડીશું.
તો ત્યારબાદ આપણે શું મૂકીશું છે, તો છે માટે આપણે એમ ઇઝ આર છે, તો એમ ઇઝ આરમાંથી અહીંયા શેનો ઉપયોગ કરીશું? આરનો, કારણ કે સબ્જેક્ટ કેવો છે? બહુવચનમાં, એક કરતાં વધારે છે એટલા માટે. ત્યારબાદ જોવું, તો જેવું એટલે શું થાય? સી થાય, અને સીનું ત્રીજું રૂપ કયું થાય? સીન, તો આપણે અહીંયા શું મૂકીશું? સીન, કારણ કે પેસિવ વોઇસમાં હંમેશા ક્રિયાપદનું કયું રૂપ આવશે? ત્રીજું રૂપ, તો આપણે અહીંયા કયું રૂપ મૂકીશું? ત્રીજું રૂપ. અને આવી જ રીતે ક્રિયાપદના ત્રીજા રૂપનો સ્પેશિયલ ઉપયોગ થયેલો હોય તો પણ વાક્ય આવી રીતે જ બને, પરંતુ તે વાક્યમાં શું મળતું હશે? ફક્ત માહિતી મળતી હશે. પરંતુ અહીંયા આ વાક્યમાં શું થાય છે? કોઈ બીજા વ્યક્તિઓ દ્વારા કોઈ કામ થાય છે, એટલે કે કોઈ બીજા વ્યક્તિઓ આને જોવે છે એમ. અને ત્યારબાદ આપણે શું કરીશું? તો આગળનું વાક્ય બનાવીશું. જુઓ, જે ભારતની એકતા અને વિવિધતાને પ્રતિબિંબિત કરે છે. જે કોના માટે વપરાયું છે? તો વિવિધ ભાષાઓ, પરંપરાઓ અને તહેવારો માટે વપરાયું છે. તો આપણે અહીંયા શું મૂકીશું? તો આપણે અહીંયા વિચ મૂકીશું. શા માટે? ડિફરન્ટ લેંગ્વેજીસ, ટ્રેડિશન અને ફેસ્ટિવલ શું થાય? એક વસ્તુ થાય, એના માટે આપણે વિચ મૂકીશું. જો કોઈ વ્યક્તિ હોય તો એના માટે આપણે વુ મૂકીશું. તો અહીંયા આપણે જે માટે શું મૂકીશું? વિચ મૂકીશું. એટલે જે કોણ? ડિફરન્ટ લેંગ્વેજીસ, ટ્રેડિશન એન્ડ ફેસ્ટિવલ્સ. અને ત્યારબાદ આપણે શું કરીશું? તો ત્યારબાદ આપણે પાછળથી શરૂઆત કરીશું. તો અહીંયા જુઓ, વાક્ય કેવું છે? પ્રતિબિંબિત કરે છે, એટલે કે વાક્ય કેવું છે? કાળનું વાક્ય છે. અહીંયા ક્રિયાપદ શું આપેલું છે? પ્રતિબિંબિત કરે છે, એટલે કે રિફ્લેક્ટ. અને કયો કાળ છે? સબ્જેક્ટ કોઈ કામ કરે છે એવો અર્થ નીકળે છે, એટલે કે કયો કાળ છે? સાદો વર્તમાન કાળ. તો અહીંયા આપણે શું મૂકીશું? ક્રિયાપદ મૂકીશું, કારણ કે આ સબ્જેક્ટ તો આપણે ઓલરેડી મૂકી દીધેલો છે. તો અહીંયા આપણે શું મૂકીશું? ક્રિયાપદ. ક્રિયાપદ શું આપેલું છે? પ્રતિબિંબિત કરવું, એટલે કે રિફ્લેક્ટ. તો અહીંયા શું મૂકીશું આપણે? રિફ્લેક્ટ. અને અહીંયા જો આપણે એસ નહીં લગાડીએ, શા માટે? કારણ કે સબ્જેક્ટ કેવો છે? બહુવચનમાં, એટલા માટે. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? પ્રતિબિંબિત કરે છે. શું પ્રતિબિંબિત કરે છે? ભારતની એકતા અને વિવિધતાને. તો અહીંયા જુઓ, ભારતની એટલે કે ભારતની માલિકીનું દર્શાવે છે, એટલા માટે આપણે અહીંયા શું મૂકીશું? એસ મૂકીશું. ઇન્ડિયાઝ એપોસ્ટ્રોફી એસ મૂકીશું. અને એકતા એટલે શું થાય? યુનિટી થાય. અને વિવિધતા એટલા માટે શું મૂકીશું આપણે? ડાયવર્સિટી. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. હિયર ડિફરન્ટ લેંગ્વેજીસ, ટ્રેડિશન એન્ડ ફેસ્ટિવલ્સ આર સીન, કે જે જોવા મળે છે. વિચ, કે જે રિફ્લેક્ટ, પ્રતિબિંબિત કરે છે. શું? ઇન્ડિયાઝ યુનિટી એન્ડ ડાયવર્સિટી. તો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો અહીંયા જુઓ, પ્રાચીન ભારત વિજ્ઞાન, ગણિત અને તત્વજ્ઞાનમાં ખૂબ આગળ હતું. તો અહીંયા જુઓ, વાક્ય કેવું છે? કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી, ફક્ત માહિતી મળે છે, એટલે કે સિમ્પલ સેન્ટેન્સ છે. અને સિમ્પલ સેન્ટેન્સ છે એટલા માટે કયો કાળ છે? તો હતું ઉપરથી આપણને ખબર પડશે કે આ એક ભૂતકાળનું વાક્ય છે. અને ભૂતકાળનું વાક્ય છે તો કઈ કેટેગરીનું વાક્ય છે? તો જુઓ, આ વાક્યમાં શું મળે છે? ફક્ત માહિતી મળે છે. કોના વિશે? પ્રાચીન ભારત વિશે. પ્રાચીન ભારતની પાસે હોવાની કઈ વાત થતી નથી, પરંતુ પ્રાચીન ભારત વિશે શું ફક્ત મળે છે? માહિતી, કે તે વિજ્ઞાન, ગણિત અને તત્વજ્ઞાનમાં ખૂબ આગળ હતું. તો આપણો સબ્જેક્ટ શું થશે? પ્રાચીન ભારત. તો સૌથી પહેલા આપણે શું મૂકીશું? પ્રાચીન ભારત. તો પ્રાચીન એટલે શું થાય? એન્શિયન્ટ. અને ત્યારબાદ આપણે પાછળથી વાક્ય શરૂઆત કરીશું. હતું, તો હતું માટે આપણે શું કરીશું? વોઝ મૂકીશું. ખૂબ આગળ હતું એટલે કે વેરી આગળ. એના માટે આપણે શું મૂકીશું? એડવાન્સ્ડ. ઇન્ડિયા વોઝ વેરી એડવાન્સ્ડ. ખૂબ આગળ હતું. તો શેમાં? તત્વજ્ઞાન, વિજ્ઞાન અને ગણિતમાં. તો સૌથી પહેલા આપણે શું મૂકીશું? ઇન, કારણ કે અહીંયા જુઓ માં આપેલું છે એટલા માટે. ત્યારબાદ શું મૂકીશું? વિજ્ઞાન એટલે કે સાયન્સ, ગણિત એટલે કે મેથેમેટિક્સ, અને તત્વજ્ઞાન એટલે કે ફિલોસોફી. તો અહીંયા જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. એન્શિયન્ટ ઇન્ડિયા વોઝ વેરી એડવાન્સ્ડ ઇન સાયન્સ, મેથેમેટિક્સ એન્ડ ફિલોસોફી. તો વાક્ય બનાવવું એકદમ ઇઝી છે, પરંતુ આપણને ખબર પડવી જોઈએ. ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો અહીંયા જુઓ, આજે પણ ભારત વૈશ્વિક સ્તરે ટેકનોલોજી અને અર્થતંત્રમાં પ્રગતિ કરી રહ્યું છે. વાક્ય કેવું છે? પ્રગતિ કરી રહ્યું છે, એટલે કે કાળનું વાક્ય છે. અને કયો કાળ છે? ચાલુ વર્તમાન કાળ છે. કારણ કે જુઓ, અહીંયા ક્રિયાપદ કેવું આપેલું છે? કરી રહ્યું છે, એટલે કે સબ્જેક્ટ કોઈ કામ કરી રહ્યો છે એવો અર્થ નીકળે છે. અને છે આપેલું છે એના ઉપરથી આપણને ખબર પડે કે વર્તમાન કાળ છે. અને કરી રહ્યું એના ઉપરથી આપણને ખબર પડે કે ચાલુ કાળનું વાક્ય છે. અને ક્રિયાપદ શું આપેલું છે? પ્રગતિ કરવી, એટલે કે પ્રોગ્રેસ કરવી. તો હવે આપણે વાક્ય બનાવીશું. સૌથી પહેલા આપણે શું મૂકીશું? આજે પણ. તો આજે પણ એના માટે આપણે શું મૂકીશું? ઇવન ટુડે. ત્યારબાદ આપણે સૌથી પહેલા સબ્જેક્ટ મૂકીશું. તો સબ્જેક્ટ કોણ આપેલું છે? ભારત, કારણ કે પ્રગતિ કરી રહ્યું છે. કોણ છે જે પ્રગતિ કરી રહ્યું છે? તો ભારત. તેના માટે આપણે ઇન્ડિયા મૂકીશું. ત્યારબાદ કયો કાળ છે? ચાલુ વર્તમાન કાળ. તો એના માટે આપણે ઇઝ મૂકીશું. અને પ્રગતિ કરવી એને શું કહેવું? પ્રોગ્રેસ. તો આપણે અહીંયા પ્રોગ્રેસને આઈએનજી લગાડીશું. તો અહીંયા જો આપણે પ્રગતિ કરી રહ્યું છે એના માટે આપણે અહીંયા પ્રોગ્રેસિંગ મૂક્યું, કારણ કે આઈએનજી લગાડીશું. ચાલુ કાળ છે એટલા માટે. શેમાં પ્રગતિ કરી રહ્યું છે? તો ટેકનોલોજી અને અર્થતંત્રમાં. તો સૌથી પહેલા આપણે ઇન મૂકીશું. અને ત્યારબાદ શું મૂકીશું? ટેકનોલોજી, ઇન.
તો અહીંયા જો આપણે ટેકનોલોજી, તો ટેકનોલોજી માટે શું મૂક્યું અહીંયા ટેકનોલોજી, અને ત્યારબાદ શું અર્થતંત્ર, તો અહીંયા આપણે એના માટે શું મૂક્યું ઇકોનોમી. પરંતુ અહીંયા જો આપણે આર્ટિકલ ધ મૂક્યો છે. શા માટે? કારણ કે અર્થતંત્ર કયા દેશનું, તો કે ભારતનું, કારણ કે અહીંયા ભારત ઓલરેડી આપી જ દીધેલું છે એટલા માટે. એટલે ઇકોનોમી કેવી થઈ ગયું, નિશ્ચિત થઈ ગયું, એટલા માટે આપણે અહીંયા ધ આર્ટિકલ મૂકીશું. તો તરત જ તમને એમ થશે કે આ ટેકનોલોજીની આગળ ધ કેમ ન મૂક્યું, કારણ કે જુઓ ટેકનોલોજી, પરંતુ કઈ ટેકનોલોજી, તો અહીં આપણને જવાબ નહીં મળે. જો અહીંયા એમ આપેલું હોય તો કે ટેકનોલોજી ઓફ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ટેકનોલોજી, તો આપણે અહીંયા ધ લગાડે. પરંતુ અહીંયા ફક્ત ટેકનોલોજી આપેલું છે એટલે કે બધા જ પ્રકારની ટેકનોલોજીનો સમાવેશ થઈ જશે. તો એટલા માટે અહીંયા આપણે આર્ટિકલ ધ નહીં મૂકીએ. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? અહીંયા જુઓ વૈશ્વિક સ્તરે એટલે કે એટ ધ ગ્લોબલ લેવલ. વૈશ્વિક સ્તરે, તો એના માટે આપણે અહીંયા શું મૂક્યું? એટ ધ ગ્લોબલ લેવલ. તો અહીંયા આપણે આર્ટિકલ ધ મૂકીશું કારણ કે વૈશ્વિક એટલે એના માટે આપણે શું લગાડીશું? ધ આર્ટિકલ. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. ઇવન ટુડે ઇન્ડિયા ઇઝ પ્રોગ્રેસિંગ ઇન ટેકનોલોજી એન્ડ ધ ઇકોનોમી એટ ધ ગ્લોબલ લેવલ. અને ત્યારબાદ આપણે આગળનું વાક્ય બનાવીશું. તો જુઓ દેશના વિકાસ માટે યુવાનોની ભૂમિકા મહત્વપૂર્ણ છે. મહત્વપૂર્ણ છે. શું મહત્વપૂર્ણ છે? યુવાનોની ભૂમિકા. વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ, કારણ કે મુખ્ય ક્રિયાપદ આપેલું નથી એટલા માટે. અને છે ઉપરથી ખબર પડશે કે વર્તમાન કાળનું વાક્ય છે અને કેટેગરી 1 વાળું વાક્ય છે. તો સૌથી પહેલા આપણે શું મૂકીશું? યુવાનોની ભૂમિકા, કારણ કે સબ્જેક્ટ છે એટલા માટે, એના વિશે માહિતી મળે છે એટલા માટે. તો ભૂમિકા, ભૂમિકા એટલે શું થાય? રોલ. અને યુવાનો એટલે કે યુથ, એટલે શું થશે? ધ રોલ ઓફ યુથ. તો આપણે સૌથી પહેલા આર્ટિકલ ધ મૂકીશું. યુવાનોની ભૂમિકા, તો એના માટે આપણે શું મૂક્યું? ધ રોલ ઓફ યુથ. અને યુથ એટલે શું થાય? યુવાનો. યુવાનોની શું? તો ભૂમિકા એટલે કે રોલ ઓફ યુથ. તો અહીંયા જો નાઉન આપેલું છે, નાઉન આપેલું છે એટલા માટે આ નિશ્ચિત થઈ ગયું. એટલા માટે આપણે અહીંયા શું મૂકીશું? આર્ટિકલ ધ મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? ઇઝ મૂકીશું, કારણ કે અહીંયા છે આપેલું છે એટલા માટે. અને ત્યારબાદ મહત્વપૂર્ણ, તો મહત્વપૂર્ણ માટે આપણે શું મૂકીશું? ઇમ્પોર્ટન્ટ. અથવા તો તમે શું મૂકી શકો? ક્રુશિયલ પણ મૂકી શકો, કારણ કે ક્રુશિયલનો અર્થ પણ શું થાય? મહત્વપૂર્ણ. અને ત્યારબાદ આગળ શું આવશે? તો કે દેશના વિકાસ માટે. માટે આપણે એટલે ફોર મૂકીશું. અને ત્યારબાદ આપણે શું મૂક્યું? દેશના વિકાસ માટે. તો માટે આપણે અહીંયા ફોર મૂક્યું. અને દેશનો વિકાસ એટલે શું થાય? ધ ડેવલપમેન્ટ ઓફ ધ કન્ટ્રી. ધ કન્ટ્રી કેમ મૂક્યું? કારણ કે કન્ટ્રી, પરંતુ કયો દેશ? તો કે ભારત દેશ. શા માટે ભારત? તો આગળ આપણે શેની વાત કરીએ છીએ? ભારતની વાત કરીએ છીએ એટલા માટે. અહીંયા દેશ છે જે તમને ખબર છે કે ભારતની વાત થાય છે એટલા માટે નિશ્ચિત છે. એટલા માટે અહીંયા આપણે શું મૂક્યું? આર્ટિકલ ધ કન્ટ્રીની આગળ. નહીં તો ન આવે. જો નક્કી ન હોય તો ન આવે, પરંતુ અહીંયા તો નિશ્ચિત છે કે ભારતની વાત થાય છે એટલા માટે ધ આવશે. અને અહીંયા જો ઓફ આપેલું છે તો નાઉન ઓફ નાઉન હોય એટલે અહીંયા પણ નિશ્ચિત થઈ જશે એટલા માટે પણ આર્ટિકલ ધ આવશે. ત્યારબાદ આપણે આગળનું વાક્ય બનાવીશું. તો જુઓ શિક્ષણ અને નવીનતા દ્વારા ભારતને વધુ વિકસિત બનાવવું શક્ય છે. તો અહીંયા જુઓ શક્ય છે. શું શક્ય છે? તો આખું વાક્ય. તો વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ છે. અને સબ્જેક્ટ કોણ છે? તો જુઓ આખો શબ્દોનો સમૂહ આપેલો છે ને આખું વાક્ય કેવું છે? સબ્જેક્ટ તરીકે આવશે. અને અહીંયા જુઓ શક્ય છે એટલે કે પોસિબલ, અને છે એના માટે આપણે ઇઝ મૂકીશું. એટલે કે વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ. અને સબ્જેક્ટમાં આપણને શું મળશે? આખું વાક્ય. તો આપણે વાક્યને સૌથી પહેલાં બનાવીશું, અથવા તો આ વાક્યને આપણે 2-3 રીતે બનાવી શકીએ. તો સૌથી પહેલાં આપણે ઇઝી રીતે બનાવીશું, અને ત્યારબાદ આપણે મોર નેચરલ એટલે કે જેવી રીતે વારંવાર ઉપયોગ થતો હોય એવી રીતે પણ કેવી રીતે બનાવી શકાય એ પણ બનાવીશું. તો સૌથી પહેલાં આપણે આ બનાવીશું. તો અહીંયા જુઓ શિક્ષણ અને નવીનતા દ્વારા ભારતને વધુ વિકસિત બનાવવું. શું શક્ય છે? ભારતને વધુ વિકસિત બનાવવું શક્ય છે એવું કહેવા માંગે છે. એટલે આપણો સબ્જેક્ટ કેવો થશે? આ. તો સૌથી પહેલાં બનાવવુંને આપણે શું બનાવીશું? નાઉન બનાવીશું. એટલા માટે આપણે અહીંયા શું મૂકીશું? ટુ મેક મૂકીશું. ત્યારબાદ શું આવશે? ભારતને. તો આપણે અહીંયા ઇન્ડિયા મૂકીશું. ઇન્ડિયાને શું બનાવવાનું છે? વધુ વિકસિત એટલે કે મોર ડેવલપ્ડ. કેવી રીતે? તો કે દ્વારા. એટલા માટે આપણે અહીંયા શું મૂકીશું? થ્રુ મૂકીશું. શિક્ષણ અને નવીનતા દ્વારા. શિક્ષણ એટલે શું થશે? એજ્યુકેશન. અને ત્યારબાદ શું આવશે? અને. તો આને માટે આપણે અહીંયા એન મૂકીશું. અને નવીનતા એટલે કે ઇનોવેશન. અને ત્યારબાદ આપણે શું મૂકીશું? તો આપણે આખો સબ્જેક્ટ મૂક્યો. ત્યારબાદ આપણે ઇઝ મૂકીશું, કારણ કે સબ્જેક્ટ કેવો છે? એકવચન. એટલા માટે, કારણ કે આવડું મોટું વાક્ય છે તો શેમાં હોય? એકવચનમાં જોઈએ તો આપણે ત્યારબાદ શું મૂકીશું? તો અહીંયા જુઓ વર્બ મૂકીશું ઇઝ, અને ત્યારબાદ શક્ય છે એટલે એના માટે આપણે શું મૂકીશું? પોસિબલ. પરંતુ જુઓ આવી રીતે વાક્ય બને, ખોટું ન પડે, પરંતુ આવી રીતે બનાવીને તો કંઈક ઓકવર્ડ લાગે. ટુ મેક ઇન્ડિયા મોર ડેવલપ થ્રુ એજ્યુકેશન એન્ડ ઇનોવેશન ઇઝ પોસિબલ. તો આ વાક્યને આપણે કેવી રીતે બનાવવાનું? તો આ વાક્યમાં જુઓ આવડો મોટો સબ્જેક્ટ આપેલો છે ને આ એક રીતે બન્યું, અને બીજી રીતે આપણે કેવી રીતે બનાવીશું? તો જે સબ્જેક્ટ આપેલો છે ને તેના સ્થાને આપણે શું મૂકીશું? ઈટ મૂકીશું. અને ત્યારબાદ આપણે અહીંયાથી વાક્ય બનાવીશું, અને ત્યારબાદ આપણે જે આ વાક્ય છે ને પાછળ મૂકીશું. તો બીજું વાક્ય કેવી રીતના બનશે? આવી રીતના બનશે ઈટ, અને ત્યારબાદ પાછળથી શરૂઆત કરીશું, કારણ કે આ સબ્જેક્ટ છે. સબ્જેક્ટ માટે આપણે શું મૂક્યું? ઈટ મૂક્યો.
ત્યારબાદ આપણે ઇઝ મૂકીશું કારણ કે અહીંયા જુઓ શક્ય છે તો એટલે કે ઇટ ઇઝ પોસિબલ. તમે હંમેશા આવી રીતે જ વાક્ય વાંચતા હશો કારણ કે આ વધુ મોર નેચરલ વાક્ય છે એટલા માટે, કારણ કે અંગ્રેજીમાં આવી રીતે જ વાક્ય બને છે એટલા માટે. તો આપણે આવી રીતે પણ બનાવીશું ઇટ ઇઝ પોસિબલ. અને ત્યારબાદ શું આવશે, ત્યારબાદ આપણે શું બનાવીશું, આ ટુ મેકથી જે વાક્ય આખું બનાવ્યું ને એ આપણે અહીંયા પાછળ મૂકી દઈશું કારણ કે આ જે વાક્ય છે જે સબ્જેક્ટ તરીકે આપ્યું છે તે કદાચ આપણને ઓકવર્ડ લાગે તો એના માટે આપણે અહીંયા શું કરવાનું, ઈટ મૂકી દેવાનું. અને ત્યારબાદ આપણે આવી રીતના વાક્ય બનાવવાનું. તો હકીકતમાં આપણે આવી રીતે બનાવી શકીએ તો પણ વાક્ય સાચું બને, આ રીતે બનાવો તો પણ સાચું બને કારણ કે શક્ય છે તો એવા વાક્ય બનાવવા માટે હંમેશા ઈટનો ઉપયોગ થાય છે. અથવા તો આપણે એમ કંઈક કહેવું હોય આ જરૂરી છે તો આપણે એમ કહી શકીએ ઇટ ઇઝ નેસેસરી, ઇટ ઇઝ પોસિબલ ટુ ગો ધેર, ત્યાં જવું શક્ય છે. એટલા માટે આ વાક્યને આપણે આવી રીતે પણ બનાવી શકીએ અને આવી રીતે પણ બનાવી શકીએ. તો આપણે કેવી રીતના બનાવવાનું, આવી રીતના, કારણ કે આવડું મોટું વાક્ય હોય તો આપણે ઈટ સબ્જેક્ટ મૂકી દેવાનો અને ત્યારબાદ જે સબ્જેક્ટ હોય તે આપણે ટુ લગાડીને પાછળથી મૂકી દેવાનું તો પણ આપણું વાક્ય સાચું પડે. તો આપણે હંમેશા આવી રીતે બનાવીશું ઇટ ઇઝ પોસિબલ ટુ મેક ઇન્ડિયા મોર ડેવલપ થ્રુ એજ્યુકેશન એન્ડ ઇનોવેશન. તો અહીંયા આપણો પેરેગ્રાફ પૂરો થઈ ગયો છે અને આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે. અને તેમ છતાં પણ તમને કંઈ ન સમજાણું તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. થેન્ક યુ.